2047 નું વિકસિત ગુજરાત. તો આપ સર્વે મને શાંતિથી સાંભળશો એવી મારી વિનંતી. હરિયાળી ચાદર ઓઢીને ગુજરાત મલકે છે, હરિયાળી ચાદર ઓઢીને ગુજરાત મલકે છે, સ્વચ્છતાનો સંકલ્પ લઈ ઘર ઘર ચમકે છે. હરિત ગુજરાતનું સ્વપ્ન હકીકત બની ગયું, હરિત ગુજરાતનું સ્વપ્ન હકીકત બની ગયું. વિકાસની સાથે પર્યાવરણ સચવાઈ રહ્યું. નદીઓમાં સ્વચ્છ જળ, પર્વતો પર હરિયાળી, નદીઓમાં સ્વચ્છ જળ, પર્વતો પર હરિયાળી. વાયુ શુદ્ધ ને નથી કોઈ હવે લાચારી. ઝાડવા વાવીને સૌએ ધરતીને સજાવી છે, ઝાડવા વાવીને સૌએ ધરતીને સજાવી છે. નવી પેઢી માટે એક નવી દુનિયા બનાવી છે. કચરાનું વ્યવસ્થાપન સૌ કોઈ જાણે છે, કચરાનું વ્યવસ્થાપન સૌ કોઈ જાણે છે. રિસાયકલ કરી વસ્તુનો સદઉપયોગ માણે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ હવે ભૂલાઈ ગયો છે, પ્લાસ્ટિકનો ઉપયોગ હવે ભૂલાઈ ગયો છે. પ્રકૃતિના સાનિધ્યમાં જીવન શોભી ગયું છે. ઘર, શેરી, ગામ, શહેર સ્વચ્છતાનો નિયમ, ઘર, શેરી, ગામ, શહેર સ્વચ્છતાનો નિયમ. સૌના મનમાં વસી ગયો છે આ ઉત્તમ ધર્મ. કચરાનો યોગ્ય નિકાલ નિયમ બની ગયો છે, કચરાનો યોગ્ય નિકાલ નિયમ બની ગયો છે. પર્યાવરણને સાચવવાનો પાયો નખાઈ ગયો છે. કદમ કદમ ચાલીને સૌએ કરી છે પ્રગતિ, કદમ કદમ ચાલીને સૌએ કરી છે પ્રગતિ. 2047ના વિકસિત ગુજરાતની આ છે અદ્ભુત ગતિ. ચારે કોર સ્વચ્છતાથી ઘર ઘર ચમકી રહ્યું, ચારે કોર સ્વચ્છતાથી ઘર ઘર ચમકી રહ્યું. ગંદકી નથી તેના નામથી મન શાંતિથી રહ્યું. સ્વચ્છતાનો અધિકાર સૌને મળ્યો છે, સ્વચ્છતાનો અધિકાર સૌને મળ્યો છે. આયુષ્યમાન ભારતથી રોગ દૂર ભાગ્યો છે. નવી ટેકનોલોજી જીવનને સરળ બનાવે છે, નવી ટેકનોલોજી જીવનને સરળ